સાહેબે અમારું બધાનું ભેગા કર્યા, અમને ત્રિવેણી સંગમ કર્યો, જિલ્લા વહીવટી તંત્ર, કોલેજ અને અમે આખો એક અઠવાડિયું કરવાના છે આગળ સફાઈ ઝુંબેશ વાળા. આ બધી કરવાની ઘટના એક દિવસની નથી, આ તમારે કાયમ કરવાનું છે. હું મારી યુનિવર્સિટીમાં કાયમ જ્યાં ચાલુ ત્યાં પ્લાસ્ટિક પડ્યું ત્યાંથી ઉપાડીને ડસ્ટબિનમાં હું નાખું છું. મારા બધા જ બાળકો આ કેમ્પસમાં કંઈ પણ પડ્યું હોય તો એ પ્લાસ્ટિક તમે લઈને ડસ્ટબિનમાં યોગ્ય જગ્યાએ નાખશો તો આ જમીન જે બંજર થવા માંડી છે, તમને ખબર નથી કે 20-25 વર્ષ પછી અનાજ ઉત્પન્ન નહીં થાય. જમીન એ આખી વાંજળી થઈ જવાની પ્રક્રિયા તરફ આગળ વધી રહી છે. આ પૃથ્વીની અંદર અનાજ જ નહીં થાય ત્યારે જો આપણે આ પેસ્ટિસાઇડ અને આ યુરિયા ડીએપી નાખીને જમીનને ખાઈ રહ્યા છે, એક સાથે એ જમીન ખલાસ થઈ જાય અને પ્લાસ્ટિક એ જ્યાં જ્યાં પડે છે ત્યાં 50 વર્ષ સુધી કંઈ ઉગતું નથી. તમે સબ્જી લાવીને પ્લાસ્ટિકમાં ટેબલ ઉપર મૂકી દેજો ને સવારે જોજો કે એમાં કેટલું પાણી, એ આખી જાળીની અંદર પાણી આવી જાય છે. એ બધું આપણે ખાઈ રહ્યા છીએ. તો એને બચાવવા માટેની પ્રક્રિયા તમે ને હું બધા કરીએ, આપણે જાગૃત બનીએ અને 2047માં આપણે વિશ્વગુરુ ન બનીએ એ વાત જુદી છે, કારણ કે આપણે તો હતા જ. 5000 વર્ષ પહેલાની પણ આપણી સંસ્કૃતિ છે, રિચ કલ્ચર છે. અમેરિકાની સંસ્કૃતિ તો 250-300 વર્ષની છે. 250-300 વર્ષ પહેલા ત્યાં કંઈ નહોતું, આદિવાસી હતા. દુનિયાનું પ્રેમ ત્યાં ભેગું થયું, દુનિયા ઉપર શાસન કર્યું, આપણે બધાને ડરાવે છે. અને એટલા માટે કહું છું કે દિવાળીમાં તમે એક સંકલ્પ આ અઠવાડિયા મહિના દી પૂરતો લેજો કે હું ટોપી લઈ તો મારા દેશની લઈ, કોડિયા લઈ તો મારા દેશના લઈ, હું ઘી લઈ તો અમૂલનું લઈ, હું દુનિયાની બહારની વસ્તુનું પહેલું એનું પેકિંગ જોઈ કે ઇટ ઇઝ મેન્યુફેક્ચર્ડ એન્ડ માર્કેટ બાય આઉટસાઇડ ઓર ઇન્ડિયા. એ પહેલું જોઈએ. હું આ એક મહિનો એ કોઈ પણ, હું કોલગેટ લેતો હોય તો કોલગેટ નહીં લઈ, હું ક્લોઝઅપ લઈ, હું એ રામદેવ વાળી લઈ, કોઈ પણ વિશ્વની આપણા દેશની એ લઈ તો હું ફોરેનની એક પેસ્ટનો ઉપયોગ નહીં કરું. મેં ઘણા સમયથી નક્કી કર્યું કે હું દાંતણ દેશી બાવળના લઈ અને મારા દાંતને કરું છું. મારા દાંત એમને છે, જોયું છે ને, એવા સુંદર દાંત છે. આ ટૂથપેસ્ટથી ધોળા થઈ જાય એની કલ્પના અંગ્રેજોએ ખોટી આપણે મેળવી છે. પેપ્સી અને કોક બે પીતા નહીં. હું તો કહું દરરોજ નારિયેળ પીવો આપણું અહીંનું. આ આખા ગીર કાંઠાના જે દરિયાના નારિયેળ દરરોજ પીવ. ખાતી વખતે તમે જે કોક પીવ છો એમ કહે છે એ કેમિકલ છે, તમારા પેટની અંદર પાચન ન થતો કચરો બહાર કાઢવા માટે તમે એનો ઉપયોગ કરી રહ્યા છે. જામે જાણે તમારા આંતરડાનું કેન્સર તમને કરી દેશે. તમે ફિટ રહો. જાણે વિકસિત ભારતનું સપનું તમારે જોવું હશે તો તમે 40-45 વર્ષે તમારી કમરમાંથી વળી ન ગયા હોય. અમારે તો અમે તો ઘી દૂધ બધું જ ગાયું ભેંસનું, અમારે ત્યાં ડેરી નથી. હજી પણ અમારા સમાજની અંદર દૂધ પહેલા ખાય પછી વધે તો દેવા જાય, બાકી કોઈ કેટલું લઈને એ દૂધની ડેરીએ ઊભા રહે તો બાકીના સમાજના રહે છે. અમે હજી એમાં સમજ્યા નથી, અને અમે સમજ્યા નથી એટલે જ અમારી દીકરીઓ એક ગામની અંદરથી 300 દીકરીઓ એ નેશનલ લેવલ ઉપર, સ્ટેટ લેવલ ઉપર અને ઓલિમ્પિક લેવલ ઉપર વોલીબોલની એક ગામની છોકરીઓ કામ કરે છે. એનું કારણ માત્ર આજે બેન બેઠા છે, નીતાબેન પણ એ જ છે. એ પણ વેસ્ટ ઝોન ચેમ્પિયન થયા ત્યારે એક પ્લેયર તરીકે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં હું કુલપતિ હતો ત્યારે એ કામ કરતા હતા. આ દીકરી જો આજે અહીં આવીને બેઠી છે તો મને તેમ થાય કે અહીંયા બેઠા એમાં 50% એકલી બહેનો બેસી જાય તેથી ભારત વિકસિત ભારત કહેવાશે એવું મને લાગે છે. આપ સૌને વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય. અને બંને અધિકારી આવ્યા છે એનો પણ અમે આનંદ સાથે સ્વીકાર કરીએ છીએ કે આવા કોઈ પ્રકલ્પ હોય આપણે બધા ભેગા થઈએ. તમારી પાસે સમૂહ નથી, તમારી પાસે સ્કીમ છે, અમારી પાસે સમૂહ છે, અમારી પાસે સ્કીમ નથી, તો મોડલ એવું ભેગું કરીએ મેટ્રિક્સ કે બે ભેગા થાય અને એક મેટ્રિક હોલિસ્ટિક મેટ્રિક્સ ઊભી થાય અને એક જન કલ્યાણ માટેની મેટ્રિક્સ હોય. તો આપ સૌને વંદન કરી, સાહેબનો આચાર્યનો આભાર માની આપ સૌને વંદન. જય માતા. हे संकट ना हरनारा
કરુણાનો કોઈ પાર નથી. હે કરુણા ના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. પાપો કર્યા છે એવા, હું ભૂલ્યો તારી સેવા. મેં પાપો કર્યા છે એવા, હું ભૂલ્યો તારી સેવા. મારી ભૂલો ના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. મારી ભૂલો ના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હું અંતરમાંથી રાજી ખેલો છું અવળી બાજી. હું અંતરમાં થઈ રાજી ખેલો છું અવળી બાજી. અવળી સવળી કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. અવળી સવળી કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે કરુણા ના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. કદી છોરું કછોરું થાય, તું તો માવતર કહેવાય. કદી છોરું કછોરું થાય, તું તો માવતર કહેવાય. મીઠી છાયા દેનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. શીતલ છાયા દેનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. તારી કરુણાનો કોઈ પાર નથી. તારી કરુણાનો કોઈ પાર. કદી છોરું કછોરું થાય, તું તો માવતર કહેવાય. મીઠી છાયા દેનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. શીતલ છાયા દેનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. તારી કરુણાનો કોઈ પાર નથી. તારી કરુણાનો કોઈ પાર નથી. તારી કરુણાનો